caught in the crossfire. Was caught in the જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવીશું મિલ્ક પાવડરમાંથી બનતો કલાકંદ. કલાકંદ એ એક એવી રેસીપી છે કે જે પનીરમાંથી બને છે, પણ આ એક ઓપ્શન છે. જો પનીરમાંથી તમારે ના બનાવવું હોય તો તમે આ રીતે મિલ્ક પાવડર ઘરમાં પડ્યો હોય તો આ રીતે બી સરસ એકદમ કલાકંદ બને છે. અને આ એક કલાકંદ એક જાતની બરફી છે, પણ એનું સ્વરૂપ આપવામાં આવ્યું છે કલાકંદ. તો કલાકંદમાં મેં અત્યારે એક જ કપ, તમે જોઈ શકો મેજરમેન્ટ પ્રમાણે મેં 1 કપ લીધું છે, પણ આપણે 2 કપ લેવાના છે આવી રીતે. એટલે મારો વિડીયોને તમે છેટ સુધી જોજો. હજુ આમાં મેં અમુક વસ્તુ બાકી રાખી છે, મેં તમને બતાવી નથી. એટલે હું આગળ જેમ જેમ રેસીપી બનાવતી જઈશ એમ એમ અમુક વસ્તુ નાખતી જઈશ. તો સ્કીપ ન કરશો વિડીયોને. સ્કીપ કરશો તો રેસીપી આખી તમને સમજાઈશે નહીં કે મેં કેટલું કેવી રીતે લીધું છે. એટલે જરૂરથી તમે સ્કીપ કર્યા વગર એન્ડ તક મારો વિડીયો જોશો તો તમને ખબર પડશે કે હું મેજરમેન્ટ પ્રમાણે કેટલી વસ્તુ લઈ શકું છું. તો ચાલો બનાવી દઈએ આપણે કલાકંદ. અને કલાકંદ માટે મેં આ મિલ્ક પાવડર લીધો છે, લીંબુ છે, પિસ્તા છે અને આ ચારોળી છે, અને આ વેનીલા એસેન્સ છે, તમે જોઈ શકો છો. અને વેનીલા એસેન્સ ના હોય તો તમે જે એલાયચી અને જાયફળ લઈ શકો છો. તો ચાલો બનાવી દઈએ આપણે કલાકંદ. હવે એક જેમાં કાઢવાનું છે એને પહેલાં આપણે ઘીથી ગ્રીસ કરી દેવાની છે આવી રીતે સરસ બધી બાજુ. જો બટર પેપર તમારા ઘરમાં હોય તો બટર પેપર બી તમે કરી શકો છો, પણ જો ના હોય તો આ રીતે બી ઘીથી ગ્રીસ કરી અને આવી રીતે સરસ થઈ જાય છે. અને આસાનીથી આપણું જે વસ્તુ કલાકંદ છે એ નીકળી જાય છે મીઠાઈ. હવે આપણે એક જેમાં બનાવવાનું છે એમાં આપણે પહેલાં મિક્સ કરી દેવાનું છે. ગેસ ચાલુ કર્યા પહેલાં આ પ્રોસેસ કરવાની છે. તો મેં પહેલાં આ 1 કપ છે એ હું આવી રીતે લઈ લઈશ. ત્યાર પછી હું બીજો કપ લઈશ. આવી રીતે 2 કપ મિલ્ક પાવડર લેવાનો છે. જેટલો પહેલાં મેં કપ લીધો તો એટલા જ માપ પ્રમાણે અત્યારે મિલ્ક પાવડર લેવાનો છે. એટલે એકદમ એક સરખું બધું વ્યવસ્થિત આપણું જે માપ છે એ આવી જાય. બસ આ રીતે આપણે 2 કપ મિલ્ક પાવડર લીધો છે. અને ત્યાર પછી આપણે 1 કપ પાણી નાખીશું એમાં. અને ખાંડનો માપે તમારે ઓછો વધારે કરી શકો છો. હું મારા 2 કપ માટે આનો અડધાથી થોડો ઉપર પૂણો કપ જેટલી ખાંડ લઈશું. તો હવે આપણે આને મિક્સ કરી દેવાનું છે આવી રીતે પાણીમાં. અને પાણીની જગ્યાએ તમે દૂધ બી લઈ શકો છો. હવે આપણે ગેસ ચાલુ કર્યા પહેલાં આ પ્રોસેસ એકદમ સરસ કરી દેવાની છે, જેથી કરી અને એકદમ આમાં પેલી ગુટલી ન પડે. જે લમ્સ પડી જાય છે એ લમ્સ ન પડે. આ એક જ કારણ છે. જો ગેસ ઉપર મૂકશો ને તો એકદમ ગઠ્ઠા થઈ જશે. બસ આને સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. હવે તમે જોઈ શકો છો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો ક્યાંય બી એક લમ્સ નથી. અને સરસ આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસ ઉપર મૂકવાનું છે. હવે ગેસ ચાલુ કરી દીધો છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ ઘાટું થવા માંડ્યું છે. હજુ થોડું પ્રવાહી જેવું છે, પણ જેમ જેમ ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે. અને જેમ જેમ થોડું ઉકળતું જશે ને એમ એકદમ ઘાટું થતું જશે. જે અત્યારે પ્રવાહી જેવું લાગે છે, પણ પછી વધારે થીક થશે. હવે આ પાર્ટ પર આપણે ખાંડ નાખી દઈશું. તો ખાંડ મેં 2 કપ લીધું છે, મોટા કપ ભરીને મિલ્ક પાવડર છે, તો એનો આપણે એ જ માપ પ્રમાણે આપણે ખાંડ લેવાની હોય છે. પણ મેં બહુ એટલું બધું ગળ્યું નથી ખાતા, એટલે હું ખાંડનો ભાગ ઓછો નાખીશ. તો અત્યારે હું ખાંડ નાખી દઈશ. અને સતત આવી રીતે હલાવતા જ રહેવાનું છે. જો તમે આવી રીતે હલાવશો નહીં અને છોડી દેશો ને તો બધું એક જગ્યાએ ગઠ્ઠા થઈ જશે. એટલે આવી રીતે ગરમ હોય ને ત્યારે એકદમ સતત હલાવતા જ રહેવાનું હોય છે. કારણ કે હજુ આમાંથી ખાંડ એકદમ મેલ્ટ થશે ને તો એની બી ચાસણી બનશે. એટલે હજુ થોડું પ્રવાહી જેવું થશે, પણ પછી એકદમ થીક થતું બધું ભેગું થઈ જશે. આપણે હવે એકદમ તમે જોઈ શકો છો થોડું થીક થવા માંડ્યું છે. ત્યારે આપણે થોડુંક એકદમ 1 ચમચી જેટલું ઘી નાખવાનું છે. ઘી નાખવાથી એકદમ કલાકંદ એકદમ સોફ્ટ થાય છે.
એકદમ ચીકણો નથી થતો. તો તમારા ઘરમાં ઘી હોય તો ઘી તો અચૂક નાખજો જ, કારણ કે એનાથી એકદમ સરસ ટેસ્ટ બી સરસ આવે છે અને એકદમ ચીકણું જે મિલ્ક પાવડર તો એકદમ ચીકણો જ હોય છે, તો એનાથી થોડુંક એકદમ સરસ રીચ એકદમ આવે છે. હવે આપણે વેનીલા એસેન્સ નાખીશું. 2 થી 3 ડ્રોપ જ નાખવાના છે. આવી રીતે 2 થી 3 ડ્રોપ નાખશો એટલે. હવે આપણે લીંબુ નાખવાનું છે, જે આજ અત્યારે કામ આવે છે. લીંબુ નાખવાથી એકદમ સરસ દાણેદાર આપણો કલાકંદ બને છે. તમે જોઈ શકો છો 2 થી 3 જ અત્યારે હું ડ્રોપ નાખીશ તો સરસ કણ પડવા માંડશે કલાકંદમાં. મેં અત્યારે 1 લીંબુની રસ કાઢ્યો છે, પણ એક હારે બધું નથી નાખી દેવાનું. બસ હવે જ આપણે એકદમ સતત આને હલાવતા રહેવાનું છે, કારણ કે આપણે એકદમ સરસ દાણેદાર બનાવવાનો છે કલાકંદને. હવે આપણે હજુ આટલો પડ્યો છે એટલો નાખી દઈશું. બસ બહુ વધુ નથી નાખી દેવાનું, થોડુંક નાખતા રહીશું, એમ એકદમ સરસ આપણા દાણાદાર પડવા માંડશે. પેન છોડવા માંડે એટલે સમજવાનું કે હવે આપણો કલાકંદ સરસ થઈ ગયો છે. હવે લગભગ મારો કલાકંદ થવા જ આવ્યો છે, પણ હજુ આપણે થોડુંક કરીશું, કારણ કે હજુ સાઈડમાં બધે ચોટે છે. હજુ તમે જોઈ શકો છો અહીંયા બધે હજુ સાઈડમાં ચોટે છે. એવું ચોટવું ના જોઈએ. આપણે પેનમાં એક બાજુ સરસ બધું ભેગું થઈ જવું જોઈએ અને એકદમ સરસ દાણાદાર બનવા માંડ્યો છે. હવે તમે જોઈ શકો છો એકદમ સરસ પેન છોડી રહ્યું છે આપણું કલાકંદ અને એકદમ દાણાદાર બની ગયું છે. તમે જોઈ શકો છો. હવે હું ગેસ બંધ કરી દઈશ. ગેસ બંધ કરી અને આપણે ફટાફટ જે આપણે ગ્રીસ કરેલી છે પ્લેટ એમાં તરત જ નાખી દેવાનું છે, જેથી ગરમ નાખવાથી એકદમ સરસ સેટ થઈ જાય છે. તો આ આપણું કમ્પ્લીટ બની ગયું છે અને એકદમ દાણાદાર સરસ કલાકંદ બન્યું છે. હવે મેં ગરમ આવી રીતે સેટ કરવા મૂકી દેવાનું, ત્યાર પછી આવી રીતે પ્રેસ કરી દેવાનું છે થોડુંક. તમે જોઈ શકો છો કેવું એકદમ સરસ દાણાદાર જે આપણે બજારમાં કંદોઈની દુકાને મળે છે એ ટાઈપનું જ સરસ આ મીઠાઈ બની ગઈ છે. આને આપણે ફ્રીજમાં નથી મૂકવાનું, બહાર મૂકશો ને તો બી સરસ એકદમ આ સેટ થઈ જાય છે, કારણ કે મિલ્ક પાવડરને સેટ થતાં વાર નથી લાગતી. 10 મિનિટમાં તો સરસ એકદમ થઈ જાય છે. અને ઠંડુ થાય પછી જ આપણે કાપા પાડવાના છે. જેવી રીતે આપણે પનીરમાંથી બનાવી છે એ જ ટાઈપનું બની જાય છે આ મીઠાઈ. હવે આ સરસ મેં એકદમ પાથરી દીધું છે. ત્યારે થોડાક આ પિસ્તા છે અને આ ચારોળી છે. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ ઘરમાં પડ્યું હોય એ નાખી શકો છો. તો આપણે પહેલાં આવી રીતે પિસ્તા નાખી દઈશું અને ગરમ છે એટલે એકદમ સરસ દબાવીને નાખી દેવાથી સરસ ચોંટી જાય છે અંદર. અને ત્યાર પછી આપણે થોડીક આ ચારોળી નાખીશું. ચારોળીને બી આવી રીતે સરસ પ્રેસ કરી દેવાનું છે, જેથી કરી અને ગરમમાં બધું સરસ ચોંટી જાય. તો એકદમ આ આપણી ઘરે જ બનાવેલી સરસ મીઠાઈ બની ગઈ. તમે જોઈ શકો છો. એક થોડી ઘણી આપણા ઘરમાં વસ્તુ પડી હોય તો આપણે ક્યાંય બહાર લેવા જવાની મીઠાઈ જરૂર જ નથી પડતી, અને આપણા હાથની અને શુદ્ધ એકદમ આપણી ઘરની વસ્તુથી જ એકદમ સરસ આ મીઠાઈ બની જાય છે. તો જરૂરથી તમે બધા ટ્રાય કરજો, અને આમાં બહુ વારેય નથી લાગતી. 10 થી 15 મિનિટમાં જ સરસ આ મીઠાઈ સરસ થઈ જાય છે. હવે આપણે આને બહાર જ રાખીશું, ફ્રીજમાં નથી મૂકવાનું. બહાર 20 મિનિટ કે 25 અથવા 10 મિનિટમાં બી સરસ એકદમ સેટ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો આપણી મીઠાઈ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે કલાકંદ. A few moments later. તો આ છે આપણું કલાકંદ સરસ તૈયાર થઈ ગયું છે. મિલ્ક પાવડરમાંથી બનાવેલું છે મેં. આમ તો આ પનીરમાંથી બને છે, પણ મેં મિલ્ક પાવડરમાંથી બનાવ્યું છે. તો જરૂરથી તમે બધા ટ્રાય કરજો, અને સરસ બને છે આ વાનગી. એક મીઠાઈ જ છે એક જાતની, અને સરસ એકદમ દાણાદાર બન્યું છે. તો આ મારી રેસીપી તમને બધાને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને નવા સબસ્ક્રાઈબર હોય અને પહેલી વાર જો મારો વિડીયો જોતા હો ને તો જરૂરથી તમે મને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને નવા વિડીયો જે હું તમને બતાવું એ તમારે બેલ આઇકન બટન દબાવી હોય તો જરૂરથી તમારા મોબાઈલમાં મારો વિડીયો આવી શકે છે. તો જરૂરથી મને
સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી મારો ઝાઝાથી ઝાઝો વિડીયો શેર કરજો. તો બધાને જય શ્રી કૃષ્ણ. નવા નેક્સ્ટ વિડીયોમાં ફરી આપણે મળીએ.